આકૃતિમાં એક સમબાજુ ત્રિકોણ આપ્યો છે ABC કરંટ ફ્લો થાય છે બતાવે દર્શાવેલ છે and magnetic field is perpendicular to the plane, then what is the resultant force on this triangle? બંને લેંગ્વેજમાં એક સાથે મારે કરાવવું પડે એમ છે કારણ કે સમ ક્વેશ્ચન્સ ગુજરાતીમાં સારા મળી રહે છે તો બંનેને બેનિફિટ મળે અને એક સાથે બંને રેકોર્ડિંગ કરવું અત્યારે મુશ્કેલ પડે તો તમે થોડા એડજસ્ટ કરવું પડશે કે you can get maximum number of the questions. Okay, I try in both the language. So this is triangle. So magnetic field inward છે તો તમે ફોર્સ મારે શોધવું પડશે AB, BC and AC પર with direction. જો આ એક લૂપ જ હોત અહીંયા કનેક્શન ના આપ્યું હોય જંક્શન ના હોય તો આ ઝીરો આન્સર આવે બીકોઝ ઇટ ક્લોઝ લૂપનું હંમેશા ફોર્સ ઝીરો હોય તો હવે અહીં શોધવું પડશે આપણે તો ફોર્સ AB ની મારે વાત કરીશ પહેલા તો તમારે રાઈટ હેન્ડ લ્યો અને IL ની ડાયરેક્શનમાં ફિંગર રાખો અને મેગ્નેટિક ફિલ્ડ માટે થંબ અંદર લઈ જાઓ નહીં સોરી IL ક્રોસ B એટલે તમારો ફર્સ્ટ વેક્ટર ઇઝ AB B થી A તરફ છે એટલે એ બાજુ તમારે શું રાખવાનું થંબ રાખો થંબ બરાબર અને મેગ્નેટિક ઇનવર્ડ તો તમારી પામ હશે તો એ ની પરપેન્ડિક્યુલર ડ્રો કરશો તો FAB ઉપર આવશે આ બાજુ this side જે હું તમને એરો બતાવ્યું છે and if you find the direction for AC તો એ આ બાજુ આવશે and if you find the direction for BC તો એ નીચે તરફ આવશે so we have three force I draw this FBD 1 2 and 3 and looking to this figure you can say this angle is 120 degree તો આપણે FAB ને FAC શોધવા પડશે પહેલા તો ઓકે અને તમે જોશો બેના મેગ્નિટ્યુડ સેમ હશે કે કરંટ બંનેમાં કેટલો છે 2I એટલે કરંટ સરખું છે એટલે ફોર્સ બી સરખો આવશે ડાયરેક્શન જુદી છે and once you know FA and FAB AC તો એનો રિઝલ્ટ શોધી કાઢશો that will be in this direction અને આ બંને ઓપોઝિટ પછી એનું સબસ્ટ્રેક્શન કરી કાઢશો એટલે તમારો આન્સર આવી જશે ઓકે તો what is FAB so formula is IL cross B means IB sin theta ILB sin theta theta is equal to 90 અને કરંટ કેટલો છે 2 એટલે 2 ટાઈમ્સ આવશે so this is 2ILB and same magnitude કોનું છે AC નું કેટલું મેગ્નિટ્યુડ હશે હવે રિઝલ્ટ શોધવા માટે આપણી ફોર્મ્યુલા છે F1 plus F2 square plus 2 F1 F2 cos theta theta is 120 તો theta 120 આપણે સબસ્ટિટ્યુટ કરી દઈશું તો cos 120 કેટલા થશે હાફ સેકન્ડ ક્વોડ્રન્ટ એટલે માઇનસ તો એ -1/2 હશે 2 2 કેન્સલ થઈ જશે -1 2 -1 is 1 so resultant force itself FAB and આવા તમને પ્રોબ્લેમ બી આવતા હતા when we studied વેક્ટર જ્યારે ભણ્યા ને ત્યારે આવા ફોર્સ હતા જો રિઝલ્ટ ફોર્સ વન ઓફ ધ ફોર્સના મેગ્નિટ્યુડ જેટલું હોય તો એંગલ કેટલો હોય આ ટાઈપના ક્વેશ્ચન્સ આવતા હતા તો 120 જ્યારે આન્સર લઈ આવેલા તો એ ટાઈપના ક્વેશ્ચનનો અહીંયા યુઝ બી કરી શકે આની જરૂર જ ના પડે આમ તો when there is angle 120 તો resultant is one of the force તો આવું જ્યારે તો તમને જાણતા હો તો આ કોઈ કેલ્ક્યુલેશન કરવાની જરૂર બી ન પડે પણ તે મેં તમને બતાવેલી છે so it is 2ILB and what is the force on BC that is downward current is I only so it is ILB so force on BC is ILB and therefore resultant F કેટલો થશે okay what we have calculated F minus FBC okay so this is your resultant so F is equal to 2ILB minus ILB okay so answer is ILB and that will be in upward direction કારણ કે ઉપરનો ફોર્સ વધારે છે નીચેનો ફોર્સ ઓછો છે this force is larger and this force is smaller so resultant force in upward direction